લોકો તેમનું તાળીઓ સાથે ઊભા થઈને સ્વાગત કરીશું। આજના આ બૂથ સશક્તિકરણ તથા સોશિયલ મીડિયાની પાઠશાળામાં અહીં ઉપસ્થિત સૌ આગેવાનો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે। હું સૌથી પહેલાં વિનંતી કરું છું આપણા વડોદરા મહાનગરના પ્રભારી ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખને વિનંતી કરું કે આપ મંચ ઉપર આવો। ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લ તેઓને પણ વિનંતી કરું કે મંચ ઉપર આવે। આપણા મહાનગરના સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, વડોદરાના મેયર શ્રી નિલેશભાઈ, સૌ ધારાસભ્યશ્રીઓ શ્રી યોગેશભાઈ, શ્રીમતી મનીષાબેન, શ્રી કેયુરભાઈ, શ્રી ચૈતન્યભાઈ, પ્રદેશ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપપ્રમુખ ડૉક્ટર જ્યોતિબેન, મારા મહામંત્રીશ્રીઓ શ્રી જસવંતભાઈ, શ્રી રાકેશભાઈ, પ્રદેશમાંથી ઉપસ્થિત શ્રી પંકજભાઈ શુક્લા, શ્રી યજ્ઞેશભાઈ, ઉપસ્થિત સૌ મહાનુભાવો મંચ ઉપર આવે। હું મહામંત્રીશ્રીઓને વિનંતી કરું છું કે દીપ પ્રાગટ્ય માટે સૌ મહેમાનોને લઈ જાય। ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે। સુમિતભાઈ, જય વંદે વંદે, ભારત માતા કી, ભારત માતા કી। હું મહાનગર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ તથા મહાનગર ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આદરણીય આપણા અધ્યક્ષનું મોમેન્ટો આપીને ખેસ આપીને સ્વાગત કરે। ભારત માતા કી, ભાઈ આપી દો, જય સૌ મંચસ્થ મહાનુભાવોનું ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર તરફથી સ્વાગતિક અમે સ્વાગત કરીએ છીએ। આપણે બાકીનો સમય આપણા આદરણીય અધ્યક્ષશ્રી પાસેથી પૂરેપૂરો કાર્યકર્તા જ્યારે અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત છે ત્યારે આપણે સૌ આગલી હરોળમાં પોતાનું સ્થાન લઈએ। હા, પાછળ છે ભારતીય જનતા પાર્ટીના આજની આ સોશિયલ મીડિયાની પાઠશાળા અને બૂથ સશક્તિકરણના અભિયાનમાં પધારેલા
गुजरात प्रदेश माननीय अध्यक्ष पाटिल साहेब, वडोदरा शहर माननीय धारासभ्यशीओ, सांसदशीओ, संगठन की समग्र टीम, कॉर्पोरेटरशीओ, शक्ति केन्द्र इंचार्जशीओ, वॉर्ड प्रमुखशीओ, महामंत्रीशीओ, वॉर्डनी मोर्चा की समग्र टीम, आज जे कई अँ आजना अपेक्षित है सौ पधारा है, सौनु वडोदरा महानगर तरफ थी हूँ स्वागत करूँ छू। आप सौ जाए कि वडोदरा महानगर में 2021 कॉर्पोरेशन इलेक्शन में 76 में 69 सीट पर भारतीय जनता पार्टी कॉर्पोरेटरशीओ विजय थो। समग्र गुजरात में मात्र वडोदरा महानगर एक महानगर एवं थूं कि जेमा विरोध पक्ष नेता तरीके कोईनी पण निमणूक थई नथी। आ जो शक्य बन्यू होय तो ते वखते मान्य प्रदेश अध्यक्ष पाटिल साहेबे आवी संमति आपी ने वडोदरानी टीम ने आ काम करवा माटे प्रेरणा आपी। आजे आपणने कहता गर्व थाय छे कि समग्र देश में कदाच गुजरात एकमात्र राज्य एवं है कि जेमा 182 मांथी 156 सीट पर भारतीय जनता पार्टी धारासभ्य जीत्या छे। एनो यश आपणा यशस्वी प्रदेश अध्यक्ष पाटिल साहेब, माननीय प्रधानमंत्री श्री नरेन्द्रभाई मोदीजी, अमित भाई शाह साहेब, नड्डा जी, अपना माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल सौ ने जाए, परंतु विरोध पक्ष नेता तरीके कांग्रेस ने स्थान न अपावा ए प्रकारनी जेमने पहले दिवस थी ज घोषणा करी अने ए प्रमाणे समग्र देश में गुजरात एकमात्र राज्य एवं है कि ज्यां आगर गुजरात में विधानसभा में विरोध पक्ष नेता तरीके कोई ने स्थान मळेलू नथी। आवा अपना पेज समिति प्रणेता बूथ सशक्तिकरण की कामगिरी में जेमना मध्यम थी वडोदरा शहर में पेज समिति में 2,39,000 पेज समिति कार्यक्रमों ने अपने भारतीय जनता पार्टी साथ जोड़िया है। अपना ज सौना प्रयासों की एट पार्टी वॉर्ड प्रमुखश्रीओ, महामंत्रीश्रीओ, वॉर्ड की समग्र टीम और वॉर्ड प्रभारीश्रीओं मध्यम थी आज आप 91% करता बूथ सशक्तिकरण की योजना में पूर्ण कर सफल थे। त्यारे आ समग्र टीम ने हूँ खूब खूब अभिनंदन आपू छू। 1980 में शुरू करेली भारतीय जनता पार्टी पंचनिष्ठाना सिद्धांतों थी शुरू थी। 15 ऑगस्ट 2022 माननीय प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदीजीए पंच प्राण की बात करी और अपना कार्यकर्ताओं ने एक नवाज प्रकार की प्रेरणा आपी है। त्यारे अपना माननीय प्रदेश अध्यक्ष पाटिल साहेबना मध्यम थी 5 अलग अलग सोशल मीडिया की जे एप है, जे फेसबुक है, ट्विटर है, इंस्टाग्राम है, सरल है अने नमो एप है, आ पांचे पांच एप साहेब अहीं बैठेला दरेके दरेक कार्यकर्ताए पोताना मोबाइल में लीधेली है। आ कार्यकर्ताओं ने अपना वती पण हूँ अभिनंदन आपू छू। वडोदरा शहर में 750 करता पण वधारे जवाबदार कार्यकर्ताओं आ पांचे पांच एप पूर्ण करी है। आपे जे अपेक्षितों की श्रेणी आपेली ए अपेक्षितों की श्रेणी में आज जे अहीं हाजर है, कारण के साहेबे स्पष्ट सूचना आपेली कि जे लोगना मोबाइल में एप न हो पांचमा कोईपण एक तो ये लोगों ने सभा मंडप में आता पहला 12 ITSM कार्यकर्ताओं मध्यम थी एमनी एप पूर्ण करवानी अने आ कामगिरी अपनी ITSM टीमें पूर्ण करी है। ITSM जे टीम है परेश भाई पटेल, प्रीतिबेन अने एमनी समग्र टीम, एमने खूब खूब अभिनंदन आपू छू। साहेबना माटे 1.5 कलाक थी कार्यकर्ताओ राह जुए छे। मात्र एक नवी बाबत जे भारतीय जनता पार्टी वडोदरा महानगर थी आपणे करी रह्या छे एना विषे साहेब ने बात करवा मांगू छू। 2014 थी माननीय मुख्यमंत्री श्री तरीके नरेन्द्र भाई मोदी था, त्यारथी राइट टू एज्युकेशन हेठ समग्र गुजरात राज्य में 25% जेटली सीट पर पहला धोरण में बाळकों ने सारा में सारी शालाओं में मफत शिक्षण आपवामां आवे छे। 2014 थी 2022 समयगाळा में एवं जोवा मळ्युं कि बहुज मोटी वस्ती धरावता आपणा समाजना सेवा वस्तीना बाळको एमना माता पिता आ योजनाथी वंचित रही जाय छे। एमने जे फॉर्म अपलोड करवाना होय छे ए फॉर्म अपलोड करवाना एमने फावता नथी अने जे प्रकारना डॉक्युमेंट राज्य सरकारना माध्यमथी मांगवामां आवे छे आ डॉक्युमेंट पण अमने क्यारेक क्यारेक मळता नथी। त्यारे आ वखते वडोदरा शहर भारतीय जनता पार्टी तरफथी वडोदरा शहरना 1919 इलेक्शन बोर्डमां दरेके दरेक विधानसभामां फॉर्म अपलोड करवा माटेनी ऑफिसिसनी शुरुआत करवामां आवी छे अने ITSM टीमनी माध्यमथी सेवा वस्तीना बाळकोना माता पिताने आ फॉर्म अपलोड करवानी मदद करवामां आवे छे। तो वडोदरा महानगर तरफथी अशोकभाई चौधरी अने एमनी टीमना माध्यमथी जे डॉक्युमेंट एमने राज्य सरकारना जोईता होय, जे डॉक्युमेंट शोधवामां एमने नानी मोटी मुश्किली पड़ती होय, आवा बधा ज प्रकारना डॉक्युमेंट एटले पछी आवकनो दाखलो होय के अन्य कोईपण प्रकारना डॉक्युमेंट होय आ डॉक्युमेंट एमने समयगाळामां मळी रहे के जेथी आवा बाळकोने नजीकनी शाळामां मफत शिक्षण मळी रहे एना माटेनी चिंता आपणा माध्यमथी थई रही छे। त्यारे
आज पेज समिति सभ्यों सुधी आप पांचे पांच सरल एपने लई जवानी छे जे मार्गदर्शन आपवा माटे माननीय प्रदेश अध्यक्ष अहीं आव्या छे। वडोदरा महानगर में 1200 बूथ छे अने साहेब अमे आपने जणावी दईए के 3 दिवस थी आना संदर्भ में बैठकों थई छे। वडोदरा महानगर में 1200 कार्यकर्ताओं ने विस्तारक तरीके एक एक बूथ में मोकलीने 1 मे गुजरात राज्यना स्थापना दिवस पहला आ पांचे पांच एप पेज समितिना दरेके दरेक सभ्यना पोताना मोबाइल में आवे ए प्रकारनो प्रयत्न भारतीय जनता पार्टी वडोदरा महानगरना कार्यकर्ताओना माध्यमथी करवामां आवशे अने अहींया जे बैठेला छे एमना माध्यमथी साहेब हूँ आपने एवुं कहेवा मांगु छूं के 1 મે जो आ कामगीरी जो पूर्ण थाय छे तो फरी एक वक्त आ कार्यकर्ताओने अभिनंदन आपवा माटे माननीय प्रदेशना अध्यक्षशीने आपणे वडोदरा महानगर खाते फरी एक वार माटे आपणे अहीं बोलावीशुं। वडोदराना महानगरना आजना आंगणे साहेब पधार्या छे, साहेબનું ફરી એક વખત હૃદયપૂર્વક સ્વાગત છે। અસ્તુ, વંદે માતરમ। ખૂબ ખૂબ આભાર અધ્યક્ષશ્રી। હું મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે અમારો જે પાઠશાળા આજરોજ અહીં રાખેલી છે, કાર્યકર્તાઓને જ્યારે સંબોધન કરવાના હોય પ્રદેશ અધ્યક્ષશ્રી, તો આપ પ્લીઝ જરા આપનું સ્થાન લઈ લો બહાર। આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર આદરણીય પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી શ્રી આર પાટીલ સાહેબે પેજ કમિટીની જે રચના કરીને સમગ્ર ગુજરાતની અંદર ઐતિહાસિક વિજય અપાવીને 156 સીટ આ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી થકી આપણે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને ભેટ ધરી છે, ત્યારે ફરીથી તેઓ એક ક્રાંતિ તરફ જઈ રહ્યા છે। સમગ્ર જિલ્લાનો પ્રવાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના પેજ કમિટી સુધીના કાર્યકર્તાઓ આપણી જે 5 એપ છે એ 5-5 એપ સાથે સજ્જ થાય તે માટેની આ કાર્યશાળામાં જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે હું વધારે સમય લેતો નથી, આદરણીય અધ્યક્ષશ્રીને વિનંતી કરું છું કે આપ મોટી સંખ્યામાં વડોદરા મહાનગરના કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે, આપ તેમને માર્ગદર્શન કરો। ભારત માતા કી, મને ખબર છે કે તમે થાક્યા છો 2 કલાકથી, જમવાનું તમને બાકી હશે, ભોજન સરસ બનાવ્યું છે, તો જરા ભારત માતા કી જે એકવાર જોરમાં થઈ જાય, ભારત માતા કી। મને આવવામાં ખૂબ વિલંબ થયો છે, એના માટે પહેલાં તો આપ સૌને હું હાથ જોડીને માફી માગું છું। મંગળવાર છે ત્યાં મુલાકાતીઓ આવી ગયા હોય તો કોઈને ના પાડવાનું સારું નથી લાગતું, એટલા માટે થોડો લેટ થયો। આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, શ્રી ભાર્ગવભાઈ ભટ્ટ, શ્રી એનવી પટેલ, શ્રી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, શ્રીમતી જયાબેન ઠક્કર, મહામંત્રીશ્રીઓ શ્રી સુનિલભાઈ સોલંકી, શ્રી જસવંતસિંહ સોલંકી, શ્રી રાકેશભાઈ સેવક, શ્રીમતી રંજનબેન ભટ્ટ, શ્રી બાળુભાઈ શુક્લા, મેયર શ્રી નિલેશભાઈ રાઠોડ, શ્રી યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, ધારાસભ્ય અને પ્રભારી શ્રીમતી ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, પૂર્વ મેયર અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચા ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા, શ્રી યજ્ઞેશભાઈ દવે, શ્રી પંકજભાઈ શુક્લા, શ્રી જીતુભાઈ સુખડિયા, પૂર્વ મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સીમાબેન મોહિલે, વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ, ડેપ્યુટી મેયર, ચેરમેન, સૌ ચેરમેનશ્રીઓ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ ઉપાધ્યક્ષ અને સૌ શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, પાર્ટીના સિનિયર આગેવાનો કાર્યકર્તાઓ, અહીં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, આપ સૌને વંદન કરું છું। આપ સૌને ફરીથી
માફી માંગીને આપણી વાત આગળ ચલાવું છું. આમ તો વડોદરા શહેરમાં આવીને સૌથી પહેલાં આપ સૌને અભિનંદન આપવા હતા અને આપનો આભાર પણ માનવો હતો. 2022ના વિધાનસભાના ઇલેક્શનની અંદર વડોદરા શહેરની 5-5 સીટ 75,000થી વધુ લીડ સાથે જીતવાનો રેકોર્ડ તમે કર્યો. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા, મતદાતાઓનો મોદી સાહેબમાં વિશ્વાસ, આપ સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો મતદાતાઓ સાથેનો જીવંત સંપર્ક, એના કારણે આ રિઝલ્ટ આવ્યું છે. એના યશના કોઈ અધિકારી હોય તો એ આપ સૌ છો, એટલા માટે આપને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આપણે લોકસભાની વાત કરું તો 1952થી દેશ આઝાદ થયો ત્યાર પછી 17 જેટલા ઇલેક્શન થયા. આજે જ્યારે 130 કરોડની આજે વસ્તી છે અને 1952થી હમણાં સુધીમાં પણ લગભગ 130 કરોડ લોકોએ મતદાન કર્યું હશે, કદાચ આજે હયાત નથી, પરંતુ આ 250 કરોડથી વધુ લોકોએ 17 ઇલેક્શનમાં જે રીતે મતદાન કર્યું અને એ પૈકી 250 કરોડ પૈકી 5,048 લોકો એ લોકસભામાં જઈ શક્યા, એના માટે પાર્ટીનો આભાર કે અમને ટિકિટ આપી, મતદાતાઓનો આભાર કે અમને મત આપ્યા, કાર્યકર્તાઓનો આભાર કે એમણે મતદાન કરાવવામાં, પાર્ટીનો પ્રચાર કરાવવામાં, પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે તનતોડ મહેનત કરી, એના કારણે આ શક્ય બન્યું. અને આ વાત જો સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હું આવું અહીંયા તો રંજનબેન છે, આ બધા જો યાદ રાખે તો મને લાગે છે ક્યારેય કાર્યકર્તાઓને અસંતોષ નહીં થાય. ચૂંટાયા પછી દરેક ચૂંટાયેલો પ્રતિનિધિ એવો માનતો હોય છે કે હું મારી તાકાત પર જીત્યો અને એટલે પછી એ કંઈક અલગ વ્યક્તિત્વ છે એનું, એવું માનતા હોવાને કારણે પણ ઘણીવાર મુશ્કેલીઓ સર્જાતી હોય છે. જો કાર્યકર્તાઓ સાથે જીવંત સંપર્ક રાખ્યો હોય, એ મળવા આવે ત્યારે પેશન્ટથી એમને સાંભળ્યા હોય, તો ક્યારેય કોઈ ઉમેદવાર હારી નહીં શકે એની હું તમને ખાતરી આપું છું. આજે 1952થી 5,048 લોકો ચૂંટાયા, એમાં ભારતીય જનતા પાર્ટીના કુલ મળીને 815 લોકો એ ચૂંટાયા. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના છેલ્લા 2 ટર્મમાં 2014 અને 2019ની અંદર 50% જે 805 સદસ્યો ચૂંટાયા હતા, એમાંના 50% 418 જેટલા સદસ્યો એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના અધ્યક્ષતામાં ચૂંટાયા. આ થોડી વાત એટલા માટે આપણે કરું છું કે આ જે બધું આપણે ધ્યાનમાં રાખીશું તો આપણને આગળ જતાં પણ નેતા એ નરેન્દ્ર મોદી સાહેબ હોઈ શકે, અમિતભાઈ શાહ સાહેબ હોઈ શકે, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી હોઈ શકે, આપણા મુખ્યમંત્રી હોઈ શકે, અથવા તમે અહીંયા જે લોકલ નેતાગીરી કરો છો, આ બધા જ કોઈ પણ હોઈ શકે, એનું મહત્ત્વ શું છે, એમનો વાણી વર્તન વ્યવહારનું શું મહત્ત્વ છે એ પણ આપણને એમાંથી ખબર પડે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ફક્ત સત્તા પરિવર્તન નથી કર્યું, પરંતુ એમણે પુનઃજાગરણથી એક નવા યુગનો શંખનાદ કર્યો. બીજેપી આ પાર્ટી એ સદૈવ સર્વોપરી છે એ વાતને એમણે જાણ્યું, કાર્યકર્તા અને લોકોમાં પણ કરી. એક ભારત શ્રેષ્ઠ ભારત જેમની આસ્થાનો મૂળ મંત્ર એ રહ્યો. આજના સમયમાં દુનિયા ખૂબ ઝડપમાં બદલાઈ રહી છે, એવા સમયમાં વિશ્વના હિસાબે આપણી પાર્ટીને નિરંતર વિકાસ કરવાનો, વિકસિત કરવાનો, એને સામર્થ્યવાન બનાવવાનો કોશિશ એ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે પોતે પણ કરી,
અને આપણને પણ એ કરવા માટે એમણે ટેવ પાડી. અમારા યુવા મિત્રો હશે, મહિલા મોરચાની બહેનો હશે, દેશની અલગ અલગ પાર્ટીઓ, એમના અનુભવો એ પણ આપણે એમની સાથે શેર કરવાની આદત એ મોદી સાહેબે શીખવી. એ બધા તો સમજો, બધાની વિશિષ્ટતા શું છે એ પણ આપણને સમજાવ્યું. આજે અનેક કામો થયા, વિભિન્ન સ્તરો પર ટેક્સટાઇલ્સ બના, ટેકનોલોજીનો દરેક સ્તર ઉપર ઉપયોગ કરવામાં આવ્યો. આજકાલ જે રીલ્સ, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આ બધાનો, સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ આપણે કરવામાં આવ્યો. આ યુવા પેઢીને પ્રોફેશનલી જોડવા માટે રાજનીતિના અલગ અલગ આયામ પણ હાથ ધરવામાં આવ્યા, અને એના કારણે જે આજ દિન સુધીના લોકપ્રિય પ્રધાનમંત્રીઓ છે એની પર પણ આપણે એક નજર નાખવી જોઈએ, એના કારણો પણ જાણવા જોઈએ. જવાહરલાલ નહેરુ આ દેશના પહેલા પ્રધાનમંત્રી હતા. સૌથી લાંબો સમય 18 વર્ષ સુધી એ પ્રધાનમંત્રી રહ્યા. એમની લોકપ્રિયતાના કારણો શું હતા કે આઝાદી પછી એ પહેલા પ્રધાનમંત્રી બન્યા હતા. દેખાવામાં સુંદર હતા, અતિ ગર્ભ શ્રીમંત હતા. એમના માટે કહેવું હતું કે એમના બંગલાને 17 દરવાજા છે, એ કોઈપણ દરવાજામાંથી બહાર નીકળ્યો તો એમને ગાડી અને શોફર ઊભો હોય. એમના કપડાં વિમાન મારફતે લંડન ધોવા જાય, એ કપડાં ખૂબ સારા કપડાં પહેરે, ગુલાબનું ફૂલ લગાવે. આ બધી આભા એમના પ્રત્યે હતી. તે વખતે દેશમાં ગરીબોની સંખ્યા ખૂબ મોટી હતી. આજે ગરીબી ઘટી છે અને પૈસાદાર લોકોની સંખ્યા વધી છે. હવે પૈસાદારના લોકો તરફ આપણે આભાને બદલે એક વિશિષ્ટ ભાવથી જોઈએ છે, પણ ત્યારે એક આભા બનતી હતી અને એ આભાને કારણે લોકપ્રિય થયા. એમના 18 વર્ષના શાસનમાં એમણે કરેલું કોઈ પણ કામ આ દેશના કોઈપણ વ્યક્તિને યાદ નથી, કેમ કે એવું કોઈ વિશિષ્ટ યોગદાન એમણે આપ્યું નથી, આવું મારું માનવું છે. ત્યાર પછી બીજા લોકપ્રિય પ્રધાનમંત્રી બન્યા ઇન્દિરા ગાંધી, પહેલાં મહિલા વડાપ્રધાન. સુંદર દેખાવ, જવાહરલાલજીના પુત્રી, ગાંધી અટક, પાર્ટીની અંદર જે ફાઇટ થઈ એમાં એણે જૂના નેતાઓ પર વિજય પ્રાપ્ત કરીને પાર્ટી પર કબજો કર્યો. બાંગ્લાદેશનું યુદ્ધ થયું એમાં વિજય મેળવ્યો. અટલજીએ પણ એમને અભિનંદન આપ્યા. પણ એમના દેશને શું આપ્યું? એ 16 વર્ષ વડાપ્રધાન રહ્યા. એ 16 વર્ષની અંદર એમણે કોઈ આપ્યું તો ગરીબી હટાવવાનું સૂત્ર આપ્યું. ગરીબી હટી કે નહીં હટી એ વિવાદમાં આપણે જતા નથી, પરંતુ આજે પણ એમણે કરેલું કોઈ કામ કે એના કારણે દેશની ઉન્નતિ થઈ હોય, દેશના લોકોની ઉન્નતિ થઈ હોય એવું કોઈ કામ મને યાદ નથી. પછી આવ્યા અટલ બિહારી વાજપેયીજી. ખૂબ સારા વક્તા, એમની સભા હોય તો વિરોધ પક્ષના લોકો પણ એમને સાંભળવા માટે આવે. ખૂબ સજ્જન વ્યક્તિત્વ, વિરોધ પક્ષના લોકો પણ એમને એટલું સન્માન આપતા. પ્રધાનમંત્રી થયા એમણે આપણા દેશને અણુશક્તિ આપી, અણુપરીક્ષણ કરીને આપણા દેશને અણુશક્તિ આપવાનો પહેલો સફળ પ્રયત્ન એ અટલજીએ કર્યો અને આપણને અણુશક્તિથી તાકાતવર બનાવ્યા. કારગિલ યુદ્ધ થયું, કારગિલ યુદ્ધમાં પણ એમણે જીત મેળવી, પણ લોકો આજે બી એમને યાદ કરે છે. તો અણુશક્તિ આપવાને કારણે આપણે તાકાતવર બન્યા એને નથી યાદ કરતા, કેમ કે એમની સજ્જનતા એટલી વધારે હતી, એમને વાકચાતુર્ય એટલું સરસ હતું, એના કારણે લોકો એમને ખૂબ વિચક્ષણ બુદ્ધિવાળા, ખૂબ સજ્જન, સૌજન્યશીલ એવા વ્યક્તિત્વને નાતે એ ઓળખે છે. અહીં આપણા માટે તો નેતા જ હતા, આપણા પાર્ટીની પ્રગતિમાં એમનો પણ ખૂબ મોટું યોગદાન રહ્યું. પછી જે લોકપ્રિય પ્રધાનમંત્રી આવ્યા,
એમાં નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા. એમણે કુશળ નેતૃત્વ, આંતરરાષ્ટ્રીય પટલ પર દેશને એક એનું સ્થાન બનાવ્યો, એક વિકાસ પુરુષ તરીકે લોકો એમને ઓળખતા થયા. એમણે ગુજરાતમાંથી શરૂઆત કરી અને દેશ અને દુનિયા એમને વિકાસ પુરુષ તરીકે ઓળખ્યા. સામાન્ય લોકો જે એમની અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ પૂર્ણ કરવાનું વ્યક્તિત્વ એમનામાં નિખરતું દેખાયું. લોકોએ અપેક્ષામાં એમની પાસે અપેક્ષા કરી અને એ અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે મોદી સાહેબ સક્ષમ છે એ પ્રકારનો વિશ્વાસ લોકોના મનમાં ઊભો થયો. મોદી સાહેબ આવ્યા, એમણે વિકાસ તો કર્યો જ પણ સાથે સાથે દેશને આત્મનિર્ભર બનાવ્યો. એના કારણે યુવા પેઢી પણ ખૂબ મજબૂત બની, મહિલાઓને પણ માન અને સન્માન મળ્યું, મહત્ત્વની જગ્યા ઉપર પણ બહેનોને જવાબદારી આપીને એમનો આત્મવિશ્વાસ એમણે વધાર્યો. જે આયુધ, જે શસ્ત્રો આપણે વિદેશમાંથી આયાત કરતા હતા એમાંથી 70% શસ્ત્રો એમણે આપણા દેશમાં નિર્માણ કર્યા. આત્મનિર્ભરની વાત એમણે ત્યાંથી શરૂ કરી. કોરોના આવ્યો, કોરોનાની અંદર વેક્સિન વિકસાવી, અન્ય દેશો પાસેથી વેક્સિનની અપેક્ષા કરતી તો આજે આપણે કદાચ આ હોલમાં ભેગા થવા માટે હયાત પણ નહીં હોત. પરંતુ એમણે એ વેક્સિન આપણા દેશના સાયન્ટિસ્ટોને પ્રોત્સાહિત કરીને એમણે આ વેક્સિનને કારણે આપણા દેશના આપણા સૌના જીવ તો બચાવ્યા, પરંતુ બીજા 100 દેશોને એમણે મફતમાં વેક્સિન આપી. એમણે વંદે ભારતની ટ્રેન લાવ્યા. તમે તો અહીંયાથી અમદાવાદ જતા હો એટલે વંદે ભારતનો ઉપયોગ નહીં કરતા હો, પણ તમે એકાદ વાર અમદાવાદ કે મુંબઈ વંદે ભારતમાં જજો તો તમને થશે કે આ ટ્રેન આપણા દેશમાં છે. આ વંદે ભારતના ટ્રેનની વિશિષ્ટતા એ છે કે આ દિન સુધીની સૌથી ફાસ્ટેસ્ટ ટ્રેન એ વંદે ભારત છે. એ ટ્રેન એ આપણા દેશમાં બની છે. આપણા સાયન્સ, આપણા જે સાયન્ટિસ્ટો છે, આપણા જે એન્જિનિયરો છે, એમણે આ ટ્રેન વિકસાવી છે. કોઈ પણ મદદ એમણે અન્ય કોઈ એન્જિનિયરો પાસેથી, અન્ય દેશ પાસેથી લીધી નથી. આ ટ્રેનનો એક એક સ્ક્રૂ પણ એ આપણા દેશમાં બનેલો છે. અને ટ્રેન બનાવવાની ઝડપ કેવી છે, દર અઠવાડિયે એક ટ્રેન બને છે. તમે દર વખતે પેપરમાં જોતા હશો કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે વંદે ભારતની ટ્રેન અહીંયાથી 8 કિલોમીટર એ એમણે શરૂ કરી. જે અમુક ઘાટ 2 એન્જિન લગાવીને ચડવા પડતા હતા, આજે વંદે ભારતનો એન્જિન એકલું ચડી જાય છે એ પ્રકારની તાકાતવાળા એન્જિન પણ એમણે નિર્માણ કર્યા. આપણા જે ધર્મસ્થાનો છે, આ દરેક ધર્મસ્થાનો એ પણ એમણે એનું પુનર્નિર્માણ કર્યું. સોમનાથ હોય, અંબાજી હોય, પાવાગઢ 500 વર્ષ પછી ત્યાં ભગવદ્ ધ્વજ ફરકાવ્યો. કાશી વિશ્વનાથમાં જે કોરિડોર બન્યો, મહાકાલનો કોરિડોર બન્યો, આવા અનેક જગ્યાએ જે રીતે આ ધાર્મિક સ્થળો હતા, આપણા આસ્થાના કેન્દ્રો હતા. રામ મંદિરની વાત હતી, કોર્ટના ઓર્ડર પછી પણ એમણે નિર્માણ કાર્ય ચાલુ કરવાના બદલે બધા જ પાર્ટીના નેતાઓને સાથે લઈને, વિશ્વાસમાં લઈને એમણે મંદિર નિર્માણનું કામ કર્યું. મેનિફેસ્ટોમાં આપણે લખતા હતા કે આમ રામ મંદિર બનાવેંગે, કોંગ્રેસવાળા કોમેન્ટ કરતા હતા કે રામ મંદિર વહી બનાવેંગે વગર તારીખ નહીં બતાવેંગે. આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કહી શકે છે કે રામ મંદિર વહી બનાવેંગે, તારીખ ભી બતા દેંગે. આ જે મક્કમ દાપડામાં આવી એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને કારણે આવી. 35A ની કલમ કે 370ની કલમને રદ કરવાની વાત હતી. મેનિફેસ્ટોમાં આપણે લખતા હતા ત્યારે આપણને પણ વિશ્વાસ નથી આવતો નહોતો. રાજ્યસભાની અંદર કોંગ્રેસવાળા એમને કહેતા હતા કે મોદીજી 370 કો હાથ મત લગાના, કશ્મીર મેં ખૂન કી નદિયા બહે જાયેગી. અરે આ તો નરેન્દ્ર મોદી છે, અમિતભાઈ શાહ છે. આવી ગીધડ ધમકીઓથી ગભરાઈ જાય,
તો થઈ રહ્યું. એમણે ડંકાની ચોટ પર 370 અને 35 કલમો એક ઝાટકે રદ કરી નાખી. લોહીની નદીઓની વાત તો દૂર છે, કાંકરી ચાળો પણ નહીં કરી શક્યા. આ પ્રકારની સ્થિતિને કંટ્રોલ કરીને આ કલમો રદ કર્યા અને વિકાસ કરતા ગયા. આ નરેન્દ્ર મોદી સાહેબને કારણે આજે તમે એમની જે લોકપ્રિયતા છે, લોકોને એમના પ્રત્યે જે વિશ્વાસ છે, લોકો એમના નામ ઉપર જે મત આપે છે. આપણે પાર્ટીના કાર્યકર્તા તરીકે અનેક ભૂલો કરીએ છીએ, છતાં આપણને માફ કરીને આપણને મત આપે છે. એ આપણા ગૌરવશાળી નેતા, સૌથી લોકપ્રિય નેતા, એના કારણે તમે 5 સીટ 75,000 જીતી શકો છો, એ મોદી સાહેબને આભારી છે. આ વખતે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે. મેં તો સંકલ્પ કર્યો છે કે લોકસભાની 26 સીટ મારા પહેલાં 2 વાર 26 સીટ બધા જીતીને બતાવી છે. હવે આપણે તો બધા ભેગું થઈને કંઈક વિશિષ્ટ કરવું પડે કે નહીં? 400 પાર તો કરીશું, પણ આપણા ગુજરાતની તમામ સીટો 5 લાખથી વધારે લીડ આવવી જ જોઈએ. એના માટે આપણે પ્રયત્નશીલ કરવાના છે. એટલા નેતાનું મહત્ત્વ શું છે? એમને દૂરદર્શિતાને કારણે જે વિશ્વાસ ઉત્પન્ન થાય છે. આજે આપણે કોઈના ઘરે મત માંગવા જઈએ છીએ, કોઈ બેન એકલા હોય ને તો પણ એના ગળામાં ખેસ હોય તો દરવાજો ખોલે છે. એમ કહે છે કે બેન ચિંતા નહીં કરતા, તમે અમે તમને મત આપીશું. બેન વિશ્વાસથી કહી દે છે. અને પેલો 56 ઇંચની કંપનીવાળો જશે તો દરવાજો નહીં ખોલે, કોઈ જવાબ જ નહીં આપે. તો આ જે નેતાનું મહત્ત્વ છે, એ આપણું નેતૃત્વ કદાચ લોકલ હોઈ શકે, આપણું પ્રાદેશિક હોઈ શકે, નેશનલ હોઈ શકે, એમાં દરેક નેતાને, તમે બધા જ નેતા છો તમારા તમારા વિસ્તારમાં, આ તમે બધાએ તમારું નેતૃત્વને નિખારવાની જરૂર છે. બહુ સાદી ભાષામાં કહું તો મને કોઈ એક જણ સાથે સંબંધ હોય, એને તૂતાથી બોલાવું. પરંતુ જે આપણે લોકોની વચ્ચે હોઈએ ને ત્યારે આપણે એને માન આપવું જોઈએ. હું કોઈને બોલાવીશ, કેમ છો મગનભાઈ, મગન કેમ છે, તો પહેલાં પણ મને નામથી બોલાવી લેશે. આ જે સ્થિતિ નિર્માણ થાય છે એના કારણે આપણો રથ નીચે ઉતરે છે, આપણે આપણી ક્રેડિટ નીચે કરીએ છીએ. એટલે આપણા સાથેના કાર્યકર્તાને મોટો કરશો તો તમે પણ મોટા થશો. એટલે યાદ રાખો કે તમારા ગમે એટલા અંગત સંબંધો હોય તો પણ તમે એને માનવાચક શબ્દથી બોલાવવાનો પૂરો પ્રયત્ન કરો. તમે 2 જણા એકલા બેઠા હોય ત્યારે તમારે જે તૂતા કરવી હોય તો કરજો, જાહેરમાં બિલકુલ નહીં થાય એની પણ તકેદારી તમે રાખજો. મોદી સાહેબની ઘણી બધી ઉપલબ્ધિઓ અમે કહી છે, તમને બધાને ખબર જ છે, એટલે એનો વિગતવાર ઉલ્લેખ નથી કરતો. તમને આ જોવા મળે જ છે બધા. આપણે જે કહેતા હતા ને કે આંતરિક સુરક્ષા અને બાહ્ય સુરક્ષા, આપણા અહીંયા આપણે રોજ સવારે ઉઠતા ત્યારે 8 કૉલમમાં હેડિંગ હોય કે આતંકવાદીઓએ હુમલો કર્યો, 20 નિર્દોષ લોકોને મારી નાખ્યા. બીજા દિવસે 25 હોય, આપણે સમસમીને બેસી રહીએ, આપણે કંઈ કરી શકતા નહોતા. આપણી અપેક્ષા હતી કે આને કોઈ જવાબ આપવાવાળો આવવો જોઈએ, અને જવાબ આપવાવાળો આવ્યો, આપણા પાર્ટીમાંથી આવ્યો. નરેન્દ્ર મોદી સાહેબે આ આતંકવાદીઓને શોધીને પૂરા કર્યા, સર્જિકલ સ્ટ્રાઇક કરીને એમના ઘરમાં ઘૂસીને જવાબ આપ્યો, એર સ્ટ્રાઇક કરીને અમેરિકાનું F-16 ખૂબ મજબૂત ગયા હતું વિમાનને તોડી પાડ્યું, આપણો પાયલોટ પાકિસ્તાનની હદમાં જઈને પડ્યો. બધાને હતું કે એની પર જુલમ ગુજારાશે, એને છોડશે નહીં. તો આ તો નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી, એમણે તો યુદ્ધની તૈયારી કરી, એક શબ્દ બોલ્યા નહીં, પાકિસ્તાને સંસદમાં ઠરાવ કરીને સહી સલામત આપણા પાયલોટને આપી દીધો. આખા વિશ્વમાં કોઈ પણ યુદ્ધમાં આજ દિન સુધી કોઈ પણ પાયલોટ જો બીજા દેશમાં પકડાયો એને કોઈએ નથી છોડ્યો,
अपना पायलट ने नरेंद्र मोदी साहब ने कारण छोड़े मंदिरों की बात तो मैं तुमने करी और थोड़ी मारी ऑफिस ने बात कर लूँ मारी ऑफिस एटले आपणा बधानी ऑफिस छे अने आ ऑफिस बधा ज करी सके एम छे बधा धारासभ्योने मैं सांसदोने आग्रह पण कर्यो छे अने फरज पण पाडवानो छूं કે આ પ્રકારની વ્યવસ્થા કરે કેમ કે આમાં કંઈ બહુ મોટો ખર્ચો નથી કોર્પોરેટરોએ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યોએ પણ પોતાના એમાં આવી ઓફિસ શરૂ કરે તો એની પાસે ખૂબ મોટો ડેટા ઉપલબ્ધ થશે મારી ઓફિસ હું તો 2009માં ચૂંટાયો 2012માં મારી ઓફિસને અમે ISO કંપની દ્વારા 9001:2008 ISOનું સર્ટિફિકેટ લીધું મોડીઝ કંપની કે જેના 80 દેશોમાં એની ઓફિસો છે અને અમેરિકા જેવા દેશનું રેટિંગ પણ ઘટાડવાની જેની સક્ષમતા છે એવી કંપનીએ આપણને સર્ટિફાઇડ કર્યા એમનો 2015માં નવું આવ્યું 9001:2015 એ નવું વર્ઝન પણ આપણે અપડેટ કર્યું ISO કંપની આ દર 3 મહિને અમારી ઓફિસનું ઓડિટ કરે છે અને એના કારણે અમારું કામ સતત આ 10-12 વર્ષથી સતત સરખું ચાલ્યા કરે છે આનું મહત્ત્વ શું છે આ મારા કાર્યાલયનો ફોટો જેમાં 3 ઓપરેટર દીકરીઓ બેઠી છે એ કોઈપણ વ્યક્તિ આવે એનો પૂરેપૂરો ડેટા લઈ લે છે એમના સામે સ્ક્રીન છે એ કોમ્પ્યુટર પર કોઈપણ વ્યક્તિ આવે એટલે એનો સ્ક્રીન ઉપર મતદારીની બધાની મતદાર યાદી એમાં છે અમારા મોબાઈલમાં પણ છે મારા 22 લાખમાં છે મારા મોબાઈલમાં જ બધા નામ છે એટલે એ સ્ક્રીન પર નામ ખોલે કોઈનું નામ રસોઈ દીર્ઘેને કારણે ભૂલ ન થાય એટલા માટે એ જ બધા યાદીમાંથી ખોલે એટલે કોઈ ભૂલ નથી આવતો એમ તો વોટર આઈડી પણ ત્યાં કન્ફર્મ થઈ જાય છે ઘણીવાર મતદારોને ખબર નથી હોતો એને લખાવી પણ દે છે એના એડ્રેસમાં જો નાની મોટી ભૂલ હોય તો સ્ક્રીન પર એ સુધારી લે છે એનો મોબાઈલ જો નવો વધારો નંબર આવ્યો તો તે પણ ઉમેરી દે અથવા નંબર બદલાયો હોય તો એ પણ લખી દે કલેક્ટરની મતદાર યાદીમાં એ નથી સુધરતો પણ આપણી પાસેના ડેટામાં એ બધું જ સુધરી જાય છે કોઈપણ વ્યક્તિ ત્યાં આવે તો એ વ્યક્તિ જે કામ માટે આવ્યો હોય એની માહિતી ત્યાં અપડેટ થઈ જાય છે એણે કોઈ લાભ લીધો હોય સરકારની કોઈ યોજનાનો એ પણ એ અપડેટ થઈ જાય છે કેટલાક કલેક્ટર ઓફિસમાંથી ડાયરેક્ટ ડેટા લઈ લે તો તમે મહિનો કે 2 મહિના ડેટા લઈ આવો એ પણ તમે અપડેટ કરી દો કોઈ એક વ્યક્તિ લગભગ ગમે એટલા લાભ લે તો એની માહિતી આગળ આવશે હું આપીશ તમને તો એ બધી જ માહિતી તમને સ્ક્રીન ઉપર ઉપલબ્ધ થઈ જાય પણ આપણી પાસે આ ડેટા આવે ક્યાંથી છે રજૂઆતો ક્યાંથી આવે છે આપણે સોશિયલ મીડિયામાં કોઈ ફરિયાદ લખે કોઈ ફોન ઉપર લખાવે આપણે કોઈ કાર્યક્રમમાં જઈએ ત્યાં કોઈ ખબર આપી દે કે જે અમારી કમ્પ્લેન છે કોઈ વ્યક્તિગત મળીને પણ આપે કોઈ ઈમેલ મોબાઈલ એપથી આપે આ બધી રીતે આપણી પાસે જે માહિતી આવે એ બધી જ આપણે એમાં અપડેટ કરીએ છીએ આ કાર્યાલયને કારણે આપણો ડેટા આપણી પાસે બને છે આ ડેટામાં કયો પ્રકારનો ડેટા છે મારી પાસે 114 પ્રકારના અલગ અલગ વ્યક્તિત્વ વિશેષ વ્યક્તિ વિશેષના ડેટા છે દાખલા તરીકે અલગ અલગ સહકારી સંસ્થા હોય ટીચર્સ હોય પ્રાઇમરી હોય માધ્યમિક હોય કોલેજના પ્રોફેસર હોય કોઈ વેપારી હોય પ્રગતિશીલ ખેડૂત હોય સમાજના પ્રતિષ્ઠિત આગેવાન હોય કોઈ સમાજના પ્રમુખ હોય લેખક હોય કથાવાચક હોય કુલી હોય સ્ટેશન પર કુલી હોય એનો પણ ડેટા કોઈ જાદુગરને એસોસિએશન હોય છે એનો પણ ડેટા રિક્ષા સંઘના ડેટા એમઆર એટલે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવના પણ ડેટા ખેલાડીઓ છે તમારા કેટલા છે એનો ડેટા આશા વર્કર બહેનો આંગણવાડીની બહેનો ડૉક્ટર એમાં પણ DHMS BAMS MBBS MD MS આ દરેક પ્રકારના ડૉક્ટરોનો અલગ અલગ ડેટા હોય
તમને MBBS ડૉક્ટરનો ડેટા જોઈતો હોય તમે એક ક્લિક કરો, તમને બધા એનો પ્રિન્ટ થઈ જાય એ કયા બૂથમાં કયા પેજ ઉપર છે, એનો મોબાઈલ નંબર શું છે, એનું એડ્રેસ શું છે, એ બધું તમને જોવા મળે. કોઈ પણ એનામાં સીએ હોય, બધા સીએ, સીએસ, વકીલ, દિવ્યાંગોનો, NGOનો, આવા 114 પ્રકારના ડેટા એ અમે મારા ઓફિસમાં અપડેટ કરીએ છીએ. તમે બધા કરી શકો, હું કરાવવાનો જ છું બધા પાસેથી. તમારે ત્યાં કોઈ આવ્યો હોય એનો ડેટા હોય, મારા ઓફિસમાં માની લો કે કોઈનો જન્મદિવસ છે, તો એનો ડેટા લઈ લઈએ, પછી એને રાત્રે 12:05 એના જન્મદિવસના દિવસે એને મેસેજ જાય, શુભેચ્છા પત્ર, પત્ર લખ્યો સોશિયલ મીડિયામાં ફેસબુક પર લખીએ. પહેલાં તો ટપાલમાં મોકલતા હતા, 4-5 છોકરા લખવા પડે, ટિકિટો લગાવવાની, નામ લખવાનું, બહુ. હવે તો ટેકનોલોજી વધી ગઈ એટલે રાત્રે 12:05 ઓટોમેટિક એને મેસેજ ચાલુ થઈ જાય. મેં તો હમણાં આપણા જે 81 લાખ પેજ કમિટીના સભ્યો બન્યા છે, એમાં 70,70,000 વેરીફાઈ છે, આ દરેકને પણ એના જન્મદિવસનો શુભેચ્છા મોકલવાનું ચાલુ કર્યું છે. આ પત્ર રાત્રેના શુભેચ્છા માટે વર્ષગાંઠનો આપણે મેસેજ આપી દઈએ, કોઈનો મેરેજ એનિવર્સરી હોય તો એને પણ મેસેજ જાય, કોઈ વાર તો કોઈ બહેનનો રાત્રે ફોન આવે, અરે સાહેબ તમને એમ કે અમારી મેરેજ એનિવર્સરી યાદ છે, મારા ધણીને નથી યાદ. આપણે એને કહે કે બેન એણે જ આ મને તારીખ આપેલી, પણ આ ગિફ્ટ આપવું પડે ને એટલે પેલો કહેતો નથી. એટલે કોઈ પણ પ્રકારના સંદેશાઓ આપણે ઓટોમેટિક જનરેટ કરીને એને આપણે મોકલી શકીએ છીએ. આજે મેં તમને કહ્યું ને કે આમાં મતદાર યાદી આખા મોબાઈલમાં આવી જાય છે, તમારા કોઈ પણ મોબાઈલમાં રંજનબેનની માની લો કે 20 લાખ મતદાર છે એ બી આવી જશે, અથવા તમારા વિધાનસભાની, તમારા જિલ્લા પંચાયતની, તમારા કોર્પોરેટર હોય તો એમના વોર્ડની, આ સ્ક્રીન પર આવી જાય. હવે એનું સેમ્પલ એક બાજુમાં આપ્યું છે, એનું નામ છે યાદવ. એ યાદવને એનું નામ, એડ્રેસ ને બધું મળે, પછી એના વચ્ચે આપણે 2 તિરંગા મોકલતા હતા, એને એકવાર તિરંગા મોકલ્યો છે, પછી એના લાભાર્થી 7 લાભ મળ્યા છે, એ સક્રિય સદસ્ય છે. તો આ મોબાઈલના સ્ક્રીન ઉપર તમે એનું નામ, એનો કલર બદલાઈ જાય, એટલે તમે જેવું ખોલો, માની લો કે ઇલેક્શન છે અને હું એક ભાઈને એ જે પેજ ઉપર છે 30 વોટ છે એને હું મોબાઈલથી એટલું જ પેજ મોકલી આપું, તો એને ખબર પડે કે આમાં કેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, કોઈ પેજ કંપનીનો સભ્ય છે, કોઈ બૂથનો છે, પણ સાંસદ હોય તે બી પેજ કંપનીનો સભ્ય તો છે જ, એટલે એના કલર આ રીતે બદલાયેલા હશે ત્યાં સ્ક્રીન પર. કોઈ લાભાર્થી હશે એનો કલર બદલાયેલો હશે, એટલે જે 30 ઘરે 30 લોકોનો સંપર્ક કરે છે 10 ઘરમાં, એમાંથી આ 4-5 લોકો તો 4-5 ઘરનામાં જ તો એને ખબર પડી જાય કે આ તો આપણા લોકો છે, એટલે એને ખૂબ સરળતા રહે. એને માની લો કે આ લેખું છે કે લાભાર્થી 7 લાભ થયા છે, તો કયા પ્રકારના લાભ છે, સરકારની કેન્દ્ર સરકારની કઈ યોજનાનો લાભ મળ્યો, કઈ તારીખે મળ્યો, રાજ્ય સરકારની કઈ યોજનાનો લાભ મળ્યો, એની માહિતી મળે. એણે રંજનબેન પાસેથી તિરુપતિ જવા દર્શન કરવા માટે VIP લેટર લખાવ્યો હોય, રેલવેના રિઝર્વેશન માટે પત્ર લખાવ્યો હોય, કોઈ ધારાસભ્ય પાસે એડમિશન માટે પત્ર લખાવ્યો હોય, આ નાનામાં નાની દરેક વાત તમને આ સ્ક્રીન પર આવી જાય. એટલે મતદાર યાદીમાં ફક્ત નામ છે, પણ તમારા સ્ક્રીન પર, તમારા મોબાઈલ પર આખી ડિટેલ આવી જાય. અને આટલી ડિટેલ સાથે તમે જ્યારે ઇલેક્શન લડવા જાઓ પછી તમને કોઈ હરાવી શકે? આપણે આ જ મોબાઈલમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની મુખ્ય 30 યોજનામાં 180 નાની નાની યોજનાઓ છે. આપણે આગળ બધાને ડાઉનલોડ પણ કર્યું હતું, પછી તો આપણે અહીંયાનો નંબર એક આપી દઈશું, અથવા તો ગુજરાતનો એક નંબર કાર્યાલયમાંથી આપીશું. હમણાં તો મારો ઓફિસનો નંબર આપ્યો છે 02-61-23-00-000, એની પર તમે હાઈ કરો, ત્યાર પછી તમારા આ બધી જ યોજનાઓ એ તમને સ્ક્રીન પર દેખાય. કોઈ એક કાર્યકર્તા તમને આવીને કહે કે મને આત્મનિર્ભર યોજનાની માહિતી જોઈએ છે,
તમને કહો કે હું કાલે લાવી આપીશ તો કેવું લાગે? તમને કહો ઉભો રહે, તમારો મોબાઈલ ખોલો તમે અને આ એપ ખોલો, એટલેમાં બધી યોજના આવી જાય. તમે સ્ક્રોલ કરતા જાઓ, જ્યાં આત્મનિર્ભર યોજના હોય એની પર ક્લિક કરો, તમે એને વોટ્સઅપમાંથી એને ફોરવર્ડ કરી દો, એટલે આ યોજનામાં કોણ અરજી કરી શકે, એની ઉંમર કેટલી હોવી જોઈએ, એનું એજ્યુકેશન કેટલું હોવું જોઈએ, એને કેટલા કયા પ્રકારની એટલે કેટલા રૂપિયાની લોન મળશે, એને જામીન આપવા પડશે કે નહીં આપવા પડે, એને કેટલું કેટલા ટકા વ્યાજ લાગશે, એમાં એને કયા એડ્રેસ પર અરજી કરવાની છે તે એડ્રેસ પણ અંદર હશે, એણે કયું ફોર્મ ભરવાનું છે એ ફોર્મ પણ એમાં જ હશે, એ ડાઉનલોડ કરશે, ફોર્મ ભરશે, એ એડ્રેસ પર મોકલી આપશે. તો આ વાત બધાની જ માહિતી એમાં મળે, બધી જ યોજનાઓની. પછી શું થાય કે આ યોજનાને માહિતી ભરે તમે આપો ને ફોર્મ ભરે એટલે કંઈ બેંક લોન આપી દે નહીં, પણ મહિનામાં તમે એને કહો કે જો તને મહિનામાં લોન નહીં મળે તો તારો મારો સંપર્ક કરજે. તમે તમારા ધારાસભ્યને, તમારા સાંસદને, તમારા જિલ્લા પંચાયતના કે તાલુકા પંચાયતના સદસ્યને તમે કહો કે ભાઈ મેં આ અરજી કરી પણ મને આ લોન મળી નથી, તો એ લોકો દર મહિને કલેક્ટરની અધ્યક્ષતામાં જે સંકલનની મિટિંગ થાય છે એમાં વાત મૂકશે કે ફલાણા ફલાણા ભાઈએ આ અરજી કરી હજુ એને લોન મળી નથી. પેલા જવાબ આવશે કે એની ક્વેરી છે તો કે ક્વેરી ક્લિયર કરો અને લોન આપો, એટલે કલેક્ટર એ ફોલોઅપ કરશે. ત્યાં પણ જો ન થાય તો દર 3 મહિને સાંસદોની બેંકો સાથે મિટિંગ હોય છે કલેક્ટરના અધ્યક્ષતામાં, ત્યાં ફરી પ્રશ્ન કરશે કે આ બેંકને આ લોન આપી નથી. સાંસદ કહેશે કે હું લોકસભામાં પ્રશ્ન ઉઠાવીશ તો પહેલાં તરત જ એની જે કંઈ નાની મોટી ક્વેરી હોય ક્લિયર કરીને આ લોન મંજૂર કરી દે. એટલે કોઈ પણ યોજના આને ફક્ત યોજનાની માહિતી નહીં, યોજનાનો લાભ મળે ત્યાં સુધી આપણે જવું જોઈએ. એટલે આ એક મોબાઈલમાં, આ ટેકનોલોજીમાં તમારી બધા મતદારની લિસ્ટ આવી ગયો, બધી માહિતી આવી ગઈ, એમાં એના લાભાર્થી એ આવી ગયો, પાર્ટીના સદસ્યો એ આવી ગયો, તમારે યોજનાઓનો આખી ડિટેલ આવી ગઈ. તમે શું નથી હવે આમાં, આ તો જાદુ જેવું થઈ ગયું, થયું કે નહીં? બોલતા નથી તમે, હું કંઈ જાદુગર નથી પણ જાદુ જેવું મને બી લાગ્યું એમ, આટલું બધું થઈ જાય. અમે કહ્યું ને સરકારી યોજનાઓની બધી માહિતી એમાં મળી જાય. અમે એક મોબાઈલ ઓફિસ રાખી છે, આ રાખી છે બધા ધારાસભ્યો, આપણા મુકેશ પટેલ છે એમણે રાખી છે, એ દરેક વિધાનસભામાં એમણે 3 રાખી છે, દરેક વિધાનસભા વારાફરતી ફરે, ઘરે ઘરે ફરે, ત્યાંનો બધાનો ડેટા લઈ લે, કોણ છે, કેટલી ઉંમરના છોકરા છે, શું કરે છે, આ ડેટા પણ એ ભેગા કરે છે અને મતદાર યાદીમાં હોય તેમાં અપડેટ કરે છે. એટલે આ પહેલો પ્રયોગ આપણે, એટલે કોઈ ગામડામાં દૂર હોય એ કદાચ આપણા કાર્યાલય સુધી નહીં આવી શકતો હોય તો એવા વ્યક્તિને આ મોબાઈલ વેન ઓફિસ એ ત્યાં જઈને એમને મળે, ગામના પાદરે ઊભા રહે, કોઈ સોસાયટી હોય તો ત્યાં જઈને એના પ્રમુખને મળે, કંઈ ફરિયાદો તો કહો, એ જે ફરિયાદ આપે એ ત્યાં કમ્પ્યુટરથી કાર્યાલય મોકલી આપે, અને કાર્યાલયમાંથી પછી એને જ્યાં ફોલોઅપ કરવાનું હોય એ ડિપાર્ટમેન્ટમાં એને ફોલોઅપ કરે અને પછી એને જવાબ પણ આપે. હું માની લો કે મારા વિસ્તારમાં, હું નવસારી જવાનો, હું સુરત રહું છું, મારા 4 વિધાનસભા સુરતમાં છે, 3 નવસારીમાં છે, તો નવસારી એક વિધાનસભા અથવા તો એક તાલુકામાં જવાનો હું તો મારા ઓફિસમાંથી આગલા દિવસે એ તાલુકાના પેજ કમિટીના સદસ્યો એટલે બધા જ આવી જાય અંદર, આ તમામ પેજ કમિટીના સદસ્યોને એક મેસેજ જશે કે હું સી આર પાટીલ આવતીકાલે તમારા તાલુકામાં આ જગ્યા પર એક કાર્યક્રમમાં આવવાનું છું, તમારે અનુકૂળતા હોય તો તમે પણ પધારો, કોઈની કોઈ ફરિયાદ હોય તો એ પણ મને મળી શકે છે. આટલો મેસેજ આગલા દિવસે બધા પહોંચી જાય. આપણા કાર્યકર્તા કેવા હોય છે, પછી બૂમ પાડતા હોય છે, ખબર નહીં ક્યારે સાંસદ આવે, ધારાસભ્ય આવે, ખબર જ નથી પડતી. વિરોધીઓ હોય તો પછી બોર્ડ લગાવે કે મળતા નથી, ગુમ થયા છે. હવે આ તમે દર વખતે મેસેજ આપી દો કોઈ જાતના ખર્ચા વગર. મારા પેલા કાર્યકર્તા, અમારા એક જિલ્લા પંચાયતના પ્રમુખ હતા અમિતાબેન, એ અમિતાબેન પટેલ એ ચીખલી પાસે 7 કિલોમીટર દૂર એના ગામમાં રહે અને એમના ફાધર ચીખલી ગામમાં રહે,
હું ચીખલી જવાનો હતો એટલે મેં ચીખલીના જેટલા લોકો હતા એમણે એના ફાધરને પેજ કમ્પ્લેન સભ્ય બનાવેલા એટલે એને મેસેજ ગયો. અમિતાબેન એમના ઘરે એના ફાધરને મળવા ગયા તો એના ફાધરે કહ્યું કે અમિતા કાલે સી આર પાટીલ આવવાના છે. તો કે પપ્પા તમને કેવી રીતે ખબર? તો રિટાયર્ડ શિક્ષક છે. તો કે મને મેસેજ છે. એટલે પેલા બેન તો ભળી ગયા કે તમને મેસેજ આવ્યો મને નહીં આવ્યો. એટલે મને ફોન આવ્યો એમનો. મેં કીધું બેન તું તો ચીખલીની બહાર રહી છે, મેં તો ચીખલીના જેટલા પેજ કરવાના સભ્યો છે એને મોકલ્યું છે. પણ આવી ચર્ચા ચર્ચી થાય, બીજો કાર્યકર્તા એક કાર્યકર્તા કહે કે જો સાંસદ આવવાના છે કાલે, મને મેસેજ આવી ગયો છે, તો બીજો આપણને આવે કે મારું બી નામ ઉમેરો, મારે મને મેસેજ નથી આવતા. તમારો સંપર્ક વધે છે ખૂબ નાની અમથી વ્યવસ્થામાં. આ દરેક કોર્પોરેટરે કરવું જોઈએ, દરેક ધારાસભ્યએ કરવું જોઈએ, દરેક સાંસદે કરવું જોઈએ. તમારે બધા સાથે વ્યક્તિગત સંપર્ક કરવો જોઈએ. જે લોકો મળવા આવે તમને અને તમે એને ટાળો, અરે એ તો તમારા મતદાતા છે, તમારા બારણે આવ્યા છે, તમે એને મળી લો, જરા વાત કરો એની સાથે. બધા કામ નહીં થઈ શકશે, ચોક્કસ નહીં થાય, પણ વાત સમજશો ને તો બી એને ગમશે, એ તમારા પાકા મતદાર થઈ જશે, એનાથી પાર્ટી મજબૂત થશે. આપણે તો ટોળાથી દૂર ભાગી, આટલા બધા લોકો આવી ગયા છે આટલા, અરે ભાઈ આવે સારી વાત છે, તમે સત્તામાં છો, લોકો આવે તમારી પાસે, આવવા જોઈએ, હવે એને મળવું પણ જોઈએ. મેં એવું પણ કહ્યું હતું આ લોકોને સાંસદોને એક પ્રેઝન્ટેશનમાં કે પોતાનો મોબાઈલ પોતે ઉપાડવો જોઈએ, મુશ્કેલ છે. પણ અશક્ય નથી. હું મારો મોબાઈલ જાતે જ ઉપાડું છું. મેં એમને સમજાવ્યું કે માની લો કે તમે કોઈ મિટિંગમાં છો ને એક ફોન આવે છે, તમારા પીએ પાસે ફોન છે, એટલે પેલા કોઈનો ફોન આવે પૂછશે કે મેડમ ક્યાં છે, કે મિટિંગમાં છે, પછી ફોન કરાવું છું. અડધો કલાક પછી પાછો ફોન કરશે એટલે એમનો પીએ કહેશે કે કીધું ને તને મિટિંગ ચાલે છે. ત્રીજી વાર ફોન આવશે કે હું વારે વારે લાગી પડ્યો છે બંધ કર. આ રંજનબેન મને પૈસા બી આપશે પીએ ને અને મત બી ગુમાવશે. શું કરવું જોઈએ? હું મારો ફોન હમણાં તમારી સાથે વાત કરું છું, જેટલા મોબાઈલનો ફોન આવશે એને હું પછી ઉતરીને ફોન કરવાની કોશિશ કરીશ. તમે હમણાં નહીં કરતા, એ તો આટલા બધા મિસકોલ જવાબ નહીં અપાશે. પણ હું એમપી હતો ત્યારે તો 300-400 ફોન આવતા હતા, પણ આ પ્રદેશ અધ્યક્ષ જવાબદારી તમે લોકોએ આપી તો ફોન 700-800 થઈ ગયા. એટલે હું પછી જેટલા થાય એટલા કરું, તો પછી મિસકોલ કરી દઉં. એટલે પેલો સવારે ઉઠીને જોઈતો કર્યો કે સાંસદે યાદ તો કરેલો હતો, સંતોષ તો થઈ જાય એને. અને મારી વ્યવસ્થા છે કે મારો ફોન બંધ હોય તો મારા ઓફિસમાં ડાયરેક્ટ ડાયવર્ટ થઈ જાય, અને મારી ઓફિસના કોમ્પ્યુટર ઓપરેટર, આ બહેનો નહીં, કોમ્પ્યુટર ઓપરેટર ત્યાંથી આ બહેન ફોન જોડી આપશે, એ વાત કરશે, એમનું નામ એડ્રેસ મોબાઈલ નંબર લેશે, એમને શું કામ છે એ લેશે, અને એ મને પ્રિન્ટ કરીને વોટ્સઅપ મોકલી આપશે. એમાં કોઈ મારે વ્યક્તિગત વાત કરવી છે, કોઈએ કંઈ કામ કીધું હશે અને કામ જો ફોલોઅપ ઓફિસે થતું હતું એ કરી લેશે, બાકીની વિગત મને મોકલી આપશે. હું મારી અનુકૂળતા પ્રવાસમાં હું તો એમાંથી બધાને પછી ફોન કરતો જાઉં કે તમારો ફોન હતો, વ્યક્તિગત કંઈ કામ હતું તમારે, તો એ રીતે પણ એનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરું છું. મારા અહીંયા હજુ સુધી કોઈને બહુ અસંતોષ થયો નથી, થયો હોય તો કોઈએ કહ્યું પણ નથી. એટલે ફોન જાતે સાંસદોએ ધારાસભ્યોએ કોર્પોરેટરે ઉપાડવો જોઈએ. તમારા કોર્પોરેટરોના વિસ્તારમાં ગોટર ચોકઅપ થઈ જાય અને મને ફોન કરે એવા બરોડામાંથી બી ફોન આવે. તમે જો ઉપાડી લીધો હોય તો, તમે જો એનો પ્રશ્ન સોલ્વ કરતો હતો,
તો આવી કંઈક ટેવ પાડો એવી મારી તમને બધાને વિનંતી છે. આ સોશિયલ મીડિયામાં પણ તમે બધા જ સક્રિય થયા છો. આ મીટિંગનો મૂળ હેતુ આજે એ છે કે તમારા બધાના બધા જ પ્લેટફોર્મ પર એકાઉન્ટ ખોલવા તો જ તમને આમાં પ્રવેશ. મને કહ્યું કે 700થી વધારે ખાતા ખુલી ગયા છે, મને એની વિગત આપે છે, હું તમારા ઓફિસમાં ક્લિયર કાલે ચેક કરાવી લઈશ. પણ હવે તમને એક જવાબદારી આપવાની છે. તમે બધા જ આગેવાન છો, તમે કોઈને કોઈ બૂથમાં રહો છો, શું તમે એટલું કહી શકો કે તમારા બૂથમાં તમે જે રહો છો એ બૂથમાં માની લો કે 150 આપણે પેજ કમિટીના સભ્ય બનાવતા હતા, તો તમે તમારા બૂથ પ્રમુખ એની સાથેના જે 14-15 કાર્યકર્તા હોય એમને, તમારા બીજા આગેવાનો હોય તેને બોલાવીને આ 150 લોકોના ખાતા તમારા આઈટી અને એસએમના કોઈ યુવાનો હોય તેને, હમણાં તો કોલેજમાં રજા છે, એમાંથી કોઈ છોકરાઓને નાનું મોટું કંઈક આપીને તમે એને સાથે રાખીને આ 150 ઘરે એના ઘરે જઈને અથવા તો એને કોઈ જગ્યાએ બોલાવીને આ બધાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલાવવા જોઈએ. થઈ શકે? કોઈ બોલતો નથી. અરે કરવાનું જ છે. તમે કયા બૂથમાં રહો છો એની માહિતી મારી પાસે છે, તમારા એમાં કેટલા પેજ કમિટી સભ્ય બન્યા છે એની માહિતી છે, એમાંથી કેટલા લોકો સોશિયલ મીડિયામાં આવ્યા, તમારે એમાં ક્યાં ખોલાવો ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને એક ટ્વીટ કરી દો, નડ્ડાજીને કહી દો, અમિતભાઈને કરી દો, મુખ્યમંત્રીને કહી દો, પ્રદેશ અધ્યક્ષને કરી દો, તમારા સાંસદને કરી દો, ધારાસભ્યને કરી દો, તમારા કોર્પોરેટરને કરી દો, તમારા સંગઠનના આગેવાન પ્રમુખ મહામંત્રીઓને કરી દો. પીએમ સાહેબ જ્યારે ટ્વીટ કરે છે ત્યારે કોઈ મેસેજ આપે છે, અને આ મેસેજ જ્યારે તમારી પાસે આવે છે ત્યારે એ મેસેજ અન્ય લોકો સુધી પહોંચાડવા માટે તમારે સોશિયલ મીડિયામાં આ સક્રિય થવું જ પડશે. અને હવે તો ગુજરાત પહેલા નંબરે રહેવા ટેવાઈ ગયું કે નહીં? 156 સીટ તમે લઈ આવો એટલે આપણે આ 70,70,000 તમામ આ પેજ કમિટીના સદસ્યોને આપણે આ જોડવા છે. એમાં વડોદરા શહેર આ તમે બધા મળીને કેટલા દિવસમાં આ કામ પૂરું કરો છો એ મને કહો. પહેલી મે આજે તો 11 તારીખ થઈ ગઈ ને, તો 20 દિવસમાં થઈ જશે. તમને 10 દિવસ વધારે આપી દઈએ, 10 મે સુધીમાં. પણ પછી આપણે ઇલેક્શન પહેલાં એવું કરતા હતા કે કોર્પોરેટર ટિકિટ માંગે ને તો એના બૂથમાં આગલા ઇલેક્શનમાં કેટલા મત મળેલા, એના બૂથમાં જો ભાજપ માઇનસ હોય તો એને ટિકિટ નહોતા આપતા. હવે જે બૂથમાં એ રહે છે એ બૂથના લોકો એને ઓળખે સારી રીતે, એ જો એને નેતા નહીં માનતા હોય તો એને ટિકિટ કેવી રીતે અપાય? અપાય? હવે તમે જો આમાં કંઈ નહીં કરો તો તમને કોઈ અપાય? તમે તો બધા ટિકિટ માંગવાના જ છો, ક્યારે ને ક્યારે તો માંગશો કે નહીં? ત્યારે આ તમારો રેકોર્ડ ખુલે ને તમારા બૂથમાં કંઈ થયું નહીં હોય તો તમારે તો ચોકડી મુકાઈ જાય, તમારે એના પહેલાં મને બધી કાઢવા પડે, નહીં તો મુશ્કેલ થઈ જાય. એટલે આ દરેક ક્યાં કરવાનું છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો એકમ એક નવો રેકોર્ડ પ્રસ્થાપિત કરે, સંગઠન એને મજબૂત કરવા માટેની આ નવી પરંપરા ઊભી કરીને એમાં આગળ વધે એ મારી તમારી પાસેથી અપેક્ષા છે. આ બધી યોજનાઓની માહિતી છે એટલે એમાં તમારો સમય નથી લેતો. હજુ બાકી છે, ધન્યવાદ થઈ ગયો એટલે માનતા નહીં. મેં હમણાં બધા ધારાસભ્યોને અને બધા સાંસદોને એમના મોબાઈલમાં ડેટા મોકલ્યો છે. છે કે વડોદરાનો એક જ ખોલે? કયું ખોલો? સયાજીગંજ. કોણ છે ધારાસભ્ય? બાળો. હા,
કેયોર, તારા બોથ નંબર એકમાં દિવાન ફળીઓ ઉંડેરા છે, એમાં કેટલા લોકો છે તમે કહું? દિવાનમાં 14 અટકવાળા, વોરા 3, પઠાણ 2, ચૌહાણ 2, કોના મયુર 1, દરબાર 1, અગ્રવાલ 1, કુરેશી 1, પ્રજાપતિ, લિંબાચિયા 1, 1, નંદાજી 1, પટેલ 1, શેખ 1, સુરતી 1, સિંહ 1, સોની 1. આ તમારા બૂથમાં જે અલગ અલગ ફળિયા કે સોસાયટી છે, આ દિવાન ફળિયો હતો, શ્રીરામ ફળિયો, મસ્જિદ ફળિયો, મહાદેવ ફળિયો, આનંદ ફળિયો, એમાં દરેકમાં કેટલા કેટલા લોકો છે? દાખલા કે ગોતરિયું ફળિયું, એમાં 54 છે, ગોયલ 34 છે, સોલંકી 17 છે, તમારું મેડીવાળિયું ફળિયું 54, 122, ઠાકોર 18, પાટણવાડિયા 9, પાવા 4, સોલંકી 3. આ દરેક મહોલ્લામાં કે સોસાયટીમાં એક નંબરના બૂથ જે આપણે ગણ્યું ને, પહેલું દિવાન ફળિયો, એમાં 34 મત છે, કુલ મતદારો 34 છે. એમાંથી પેજ કમિટીના સભ્ય બનાવ્યા છે 7, અને 7 જણના ઘરમાં 9 મત છે. બીજું છે, મોટો કહું તમને, એક બૂથ છે મહાદેવ ફળિયો, એમાં 163 મત છે, 18 પેજ કમિટીના સભ્ય બનાવ્યા, ને એના ઘરમાં 59 મત છે, એકમાં 142 મત છે, એ સોસાયટીમાં 13 બનાવ્યા, 45 મત છે. આ જે થયું એમાં કુલ મળીને આ બૂથમાં 1338 મત છે, એમાં 147 પેજ કમિટીના સભ્ય છે, અને એના ઘરમાં 503 મતદાતાઓ છે. હવે રિઝલ્ટ શું આવ્યું? 22માં બીજેપીને મળ્યા 694, એટલે 503 તો આપણા પેજ કમિટીના સભ્યોનું જે મતદાન થયું, એ ઉપરાંત 694 એટલે લગભગ 191 મત વધારે મળ્યા. એનો અર્થ એ છે કે આપણે હજુ આપણા બીજા લોકોને બનાવવા જોઈએ. પેજ કમિટી સભ્યમાં કોંગ્રેસ બીજા નંબરે રહી, એને 166 મત મળ્યા, અને આપને 47 મત મળ્યા. હવે આમાં આવા જે અલગ અલગ બૂથો છે, એમનું એક બૂથ છે હિસ્ટોરિયન રેસિડેન્સી ઉંડેરા, એમાં પેજ કમિટી 0 છે, કોઈમાં 1 જ છે, કોઈમાં 4 છે. એટલે મારે તમને આ કહેવું છે કે તમે આ બધાનો છે ડેટા, 5-5 વિધાનસભાનો અને ટોટલ સંસદનો પણ ડેટા બધો આમાં છે જ, આટલી વિગત સાથે કે એના કયા ફળિયામાં કઈ જ્ઞાતિના કેટલા મતદાતા છે, એના ઘરમાં કેટલા મત છે, આ બધી જ માહિતી અંદર છે. આ બધો ડેટા મેં બધા ધારાસભ્યોને મોકલી આપ્યો છે. મળી ગયો ભાઈ? મળી ગયો? બાળોને એકલા જ મળ્યો. મનીષાબેન સાંસદને મળી ગયો? હજુ સુધી તમે કદાચ ખોયેલોનો ટાઈમ નથી મળ્યો ને. હવે આને બહુ ઝીણવટથી સમજવાની જરૂર છે કે આપણે મિનિમમ 150 સભ્ય બનાવવા નીકળેલા હતા, બન્યા કોઈ જગ્યાએ 147-50 બન્યા, પણ જે કુલ બન્યા 150, એની સમય માની લો કે 500 મત હતા, પણ 694 મત મળ્યા, 700 મત મળ્યા. તો એવી સોસાયટીઓ કે દાખલા તરીકે એક સોસાયટીમાં 150 મત છે, આપણે એક ઘરમાં 3 મતની એવરેજ ગણીએ છીએ, તો 50 ઘર છે ત્યાં. આ 50 ઘરમાં આપણે તો 10 ઘર હોય એક પેજ પર, તો 5 બનાવીએ મિનિમમ, એટલે દરેક અડધા બનાવવા જોઈએ. તો આ 50 ઘર છે એટલે 25 ઘરમાં આ પેજ કમિટીના સભ્ય બનાવવા જોઈએ. તો બનાવ્યા છે 10, તો 15ની જગ્યા હજુ ત્યાં છે. તમારી પાસે 1 વર્ષનો ટાઈમ છે લોકસભામાં 5 લાખની લીડ લાવવા માટે. બધા તમે સાથે મળીને લાગો, અને જે સોસાયટીમાં હજુ બનાવી શકાતા હોય, જે સોસાયટીમાં તમે નથી બનાવ્યા, ત્યારે મતદાન થયું જ હશે, આપણને મળ્યું બી હશે, પણ આપણો કાર્યકર્તા જો ત્યાં હોત ને,
પણ હજુ મત મળ્યા હોત તો ત્યાં પણ આપણી પહોંચ જવી જોઈએ, આપણો કાર્યકર્તા ત્યાં પણ ઊભો કરવો જોઈએ. આ વાતમાં તમે સંમત છો? હવે આમાં એટલી ડિટેલ છે તો તમે એવું કરી શકો કે આમાં દરેક સમાજનો પેજ કમિટીનો સભ્ય બની જાય, એ બૂથમાં જે મુખ્ય હોય જ્ઞાતિ હોય એ દરેકનો સભ્ય બને એવું બની શકે? તમને આટલી ડિટેલ આપી છે એમાંથી બનાવવાનું છે નહીં બને? હા બોલો ને, એટલે મને ખબર નહીં પડતી કે તમને સંભળાય છે કે નહીં. કાનવાડો બધાનો સારું છે ને? આ બનાવવાનું જ છે. આપણે આટલો બધો ડેટા તમને આપ્યો છે, આટલી બધી વિગત સાથે આપ્યો છે, અને એટલે આ ડેટાના આધાર ઉપર તમે જ્યારે લોકો પાસે જાઓ, તમારી પાસે તમારા સ્ક્રીન ઉપર, મોબાઈલના સ્ક્રીન ઉપર આટલી બધી વિગત હોય કે તમને કયા બૂથમાં કેટલા મત મળેલા, તો તમારે શોધવાની જવું પડે, બીજો કાગળ નહીં આપવો પડે. તમે આ બધી વસ્તુઓને તમારા કાર્યકર્તાને ફોરવર્ડ કરી દો તો એમનાથી બધાનો સંપર્ક કરશે, એને ખબર છે કે આ આપણા કાર્યકર્તા છે, આપણા નેતા છે, આપણા લાભાર્થીઓ છે, આ પેજ કમિટીના સભ્ય છે, અને અહીંયા નથી એ પણ ખબર પડશે. એટલે ત્યાં પણ તમે બનાવવાની શરૂઆત કરી શકાય. આ કરવાનું તમારે બધાએ ફરજિયાત છે. એટલે ત્યાં તમે જ્યારે જાઓ છો, સોશિયલ મીડિયાના કે આઈટીના યુવાનોને લઈને, તો તમે જો બધાને ભેગા કરો અને આ તમારી પાસે ડેટા સાથે હોય તો કોણ બાકી છે, પેજ કમિટીના કેટલા સભ્ય આપણે બનાવી શકાય એ પણ સાથે સાથે કરજો. અલગ અલગ મહેનત નહીં કરતા, તમારું બૂથ સશક્તિકરણ પણ થઈ જશે, પેજ સશક્તિકરણ પણ થઈ જશે, અને તમારું સોશિયલ મીડિયા એ પણ મજબૂત થઈ જશે. આ થઈ જશે? મને આ વિચાર કોણે આપ્યો ખબર છે? આપણે સોશિયલ મીડિયાના પંકજ છે કે અહીંયા કયા છે? આ પંકજ એવું કીધું કે આવું કંઈ કરવું જોઈએ. એટલે મેં આપણે જ્યાં દોઢ્યા ખરા ને, એટલે થોડું એને વધારી દીધું કામ. પણ એને મેં જે ટાઈમ આપેલો એમાં કંઈક બહુ એ કે મને સોલ જિલ્લામાં થઈ ગયું છે, આમ થઈ ગયું છે, વ્યવસ્થા થઈ ગઈ છે. એ કીધું યાર વ્યવસ્થા તો કરશે, ત્યાંથી મેં તો લોકસભાનું રિઝલ્ટ આવી જશે. એટલે એને કહ્યું કે ચાલ તમારી સાથે જો. આ ચોથો જિલ્લો છે આજે. એકતાલીસે 41 જિલ્લામાં જવાનો છું. લેટ આવે પણ હું એક કલાક પૂરો લઉં છું. પણ એક કલાકમાં તમને એટલી માહિતી મળે છે કે તમને જ્યારે, તમે તો પાર્ટીના કાર્યકર્તા છો, પોલિટિકલ પાર્ટીના છીએ આપણે. આપણે કંઈ ભજન મંડળીવાળા છે કે ભજન કરો ને પછી ભગવાન ફળ આપે તો આપે, જેને સૂઈ જાઓ. અરે આપણને ટિકિટ બી જોઈએ છે, આપણને જીત બી જોઈએ છે, આપણને હોદ્દો બી જોઈએ છે, પ્રતિષ્ઠા બી મળે છે, એનાથી મળે છે કે નહીં? મહત્વાકાંક્ષા વગરનો કોઈપણ કાર્યકર્તાઓને કાલથી આવું જ નહીં પાર્ટીમાં. એનું ધ્યાન તો સાંસદની સીટ પર જવું જોઈએ કે આ રંજનબેનને તો કેટલા વર્ષ થઈ ગયા. પણ સાથે સાથે એક વાત ધ્યાનમાં રાખો, હું પહેલા દિવસે ચાર લીધો ત્યારે મેં આ વાત કરી હતી કે સંઘના શિબિરમાં છે ને એક વાત શીખવાડવામાં આવે કે કોઈ પણ હોદ્દો, કોઈ પણ પદ એ મને જ મળવું જોઈએ એવો આગ્રહ ક્યારેય કરવો જોઈએ નહીં. તો હું સક્ષમ છું પ્રદેશ અધ્યક્ષ માટે, એટલે આ હોદ્દો તો મને જ મળવો જોઈએ, આવો હું આગ્રહ કરું. ન મળે તો શું થાય? હું નિરાશ થાઉં, મને કંઈ ગમે નહીં, મને કામમાં મજા નહીં આવે, ખાવા મજા નહીં આવે, મારી તબિયત બગડે, દવા લેવી પડે, શરીર બગડે, ધીમે ધીમે લોકોમાં પણ મારી ઇમેજ બગડે. એના બદલે જે જવાબદારી આપે તેના માટે સક્ષમ બનો, આ ગુણ કેળવવો જોઈએ. આ સંઘમાં શિબિરમાં કહેવામાં આવે છે. તમે બધા પણ
નજર રાખો ત્યાં એમપીની સીટ પર, કંઈ વાંધો નહીં. વચ્ચે બી પડાવ એમ, ત્યાંથી લટકશો તો કંઈ ખજૂર પર અટકશો. ધારાસભ્યમાં આવી જાવ, ધારાસભ્ય તો કોર્પોરેટરમાં આવી જશો. કોઈ જગ્યાએ તો અટકે કે નહીં. પણ પ્રયત્ન આપણો નિશાને ઊંચું હોવું જોઈએ. હું જ્યારે રાજકારણમાં આવ્યો ને ત્યારે કોર્પોરેટર બનવા માટે આવેલો. મેં 89માં રિઝાઇન કરી દીધું કે 92માં ઇલેક્શન છે, જરા આપણે કામ કરીને લોકપ્રિય થઈ જઈએ અને પછી ઇલેક્શન લડી લઈએ. 92 ડિસેમ્બરમાં રાજ છોડી દીધું, અરે 89માં, અને 92માં ઇલેક્શન ટિકિટ બી મળી ગઈ. અને પછી બાબરી મસ્જિદનો ધ્વંસ થયો, એમાં ઇલેક્શન 3 વર્ષ થયું જ નહીં. એટલે જે ઈચ્છા માટે હું આવ્યો ને તે તો મને મળ્યું જ નહીં. હું આજની સુધી કોર્પોરેટર થયો જ નહીં. એટલે તમે પણ તમારું નિશાન ઊંચું રાખો. મને એમ થાય કે હા કે મેં ઊંચું રાખ્યો જ તો હજુ. આ તમારો ઉત્સાહ વધારવા માટે કહું છું કે તમે ધારો એના કરતાં વધારે તમને મળી શકે. મેં કંઈ કલ્પના કરેલી કે હું સાંસદ થઉં? વિચાર પણ નહીં કરેલો. હું પ્રદેશ અધ્યક્ષ બની જાઉં તો ક્યારેય વિચાર નહીં કરેલો. પ્રદેશ અધ્યક્ષ બન્યા પછી વિચાર કરેલો કે 182 સીટ જીતવાની છે, એ વિચાર મેં કરેલો. પણ એ તમારા તાકાત પર કરેલો. 156 જીત્યા એટલે બધા ખુશ. હા હા, તીર મીર મારી દીધો. મેં નેશનલ એક્ઝિક્યુટિવમાં કહ્યું કે મારી આંખમાં આંસુ દેખાતા નથી પણ મારું હૃદય રડે છે. અમે 20 સીટ 5000થી ઓછા મારી ગયા. સોમનાથ 922, તમારો ખંભાત 3000, તમારો આંકલાવ 2700 મતે, દાતા 2000, ચાણસમાં 1400 મતે, ખેડબ્રહ્મા 1600 મતે, સોમનાથ 922 મતે, ગારિયાદાર 3700 મતે, બોટાદ 3000 મતે, માણાવદર 3000 મતે, આ રીતે 20 સીટ આપણે હારી ગયા. કલ્પના કરો કે 156 ને 20 ઉમેરા તો શું થાત. બીજું તમને કહું, ડેટા એક તમને આપી દઉં છેલ્લે છેલ્લે. આખા ગુજરાતમાં 1,45,00,000 ઘર છે. આ 1,45,000 ઘરમાં આપણે 71,70,00,000 છે, એટલે 71,00,000 લોકોના ઘરમાં જઈને તમે એને પેજ કમિટીના સભ્ય બનાવ્યા છે. આ 71,00,000 લોકોના ઘરમાં કેટલા મત છે? તો 2,01,00,000 મત છે. અમારે યજ્ઞેશ છે કે અહીંયા યજ્ઞેશભાઈ છે ને, એને કાઢી આપ્યું. બધો ડેટાની મેં બહુ છે પણ કોઈ આજની અંદર પૂછેલું જ નહીં. એનું સૌદેવ જેવું છે, પૂછે એટલે જ કે હા ડોર છે એમ બોલે છે. એટલે એટલે ડેટા એની પાસે હતો પણ ડેટાનો ઉપયોગ કેવી રીતે કરવો મેં એને સમજાવ્યું બતાવ્યું. એટલે આ 71,00,000 લોકોના ઘરમાં 2,01,00,000 મત હતા. આપણને આ ઇલેક્શનમાં મત મળ્યા 1,01,67,00,000. એટલે કે કુલ જે પેજ કમિટીના સદસ્યના ઘરમાં મત હતા એમાંથી 83% મત આપણને મળ્યા. આપણે કુલ જે સીટો હતી 182, એના 86% સીટો આપણને મળી. પણ આપણે અહીંયા તો 5 કરોડ ઘર, 1,74,00,000 છે ને, અને 5 કરોડ વોટર્સ છે. આ બાકીના જે 74,00,000 ઘરો છે એ 74,00,000 ઘરોમાં 2,90,00,000 મત છે. 71માં 2,01,00,000 અને 74માં 2,90,00,000. એટલે જે આ મોટો જથ્થો છે હજુ આપણે કેપ્ચર કરવાનો બાકી છે. કરાય કે નહીં? તમે ખોલશો ને એટલે તમને ખબર પડશે કે આના ઘરમાં તો 5 મત છે. પહેલાં એને બનાવી દો એટલે મોટો જથ્થો આવી જાય. બરાબર ને? તમે જવાબ નથી આપતા. હું મારા અહીંયા શું કરું ખબર છે? 5 વાર તો લઈ લઈએ પણ 1 મત હોય ને જેનો, એવા મારા મત વિસ્તારમાં 1,00,000 લોકો છે જે એકલા રહી છે. તમારે બી હશે. હું એને પત્ર લખું છું કે હું સીઆર પાટીલ સાંસદ, તમે મારા મત વિસ્તારમાં રહો છો, મારી ઓફિસ આ જગ્યાએ છે, એનું એડ્રેસ આપી દઉં, મારા ઓફિસનો લેન્ડલાઇનનો નંબર લખી દઉં,
સરકારની તમામ યોજનાઓનો સાથે કવરમાં આપી દઉં પ્રિન્ટ કરીને, અને એને કહું કે જો આમાંની કોઈ પણ યોજનાનો તારે લાભ લેવો હોય તો મારા ઓફિસ પર આવજો, તમને ચોક્કસપણે આનો લાભ અમે અપાવીશું. અરે જે માણસ એકલો રહેતો હોય એને જો કોઈ સાંસદ હૂંફ આપે ને, કે ચૂંટાયેલો પ્રતિનિધિ કે ધારાસભ્ય કે કોર્પોરેટર કે ભાઈ તું ચિંતા નહીં કરતો અમે બેઠા છે, કેટલું ગમશે એને. એટલે એક મત પણ મહત્ત્વનો છે, પાંચનો જે જથ્થો છે એ પણ મહત્ત્વનો છે. આપણે ગયા વખતે 17માં આંકડાની માહિતી કેવી હોય છે કે ગયા વખતે આપણને 1,47,00,000 મત મળ્યા હતા અને 1,27,00,000 કોંગ્રેસને મળ્યા હતા. આ વખતે 80,00,000 થઈ ગયા ને આપણે 1,67,00,000 થઈ ગયા, એના કરતાં આપણા થઈ ગયા ડબલ. ઘણા એવું કે આ તો આપને કારણે ફાયદો થઈ ગયો. 128 સીટ ઉપર આપની ડિપોઝિટ તમે લોકોએ જમા કરી દીધી, 40 સીટ ઉપર કોંગ્રેસની ડિપોઝિટ જતી રહી. આ બધાને ભેગા કરીને તો બી આપણને હરાવી શકતા નથી બંને મતો. અને એટલે કોઈને પણ ડર્યા વગર આપણા મતદાતા હોય જે આપણી સાથે પ્રામાણિકતાથી મક્કમતાથી રહ્યા છે, એમની જરૂરિયાતને પૂરો કરવા માટે આપણે પૂરી તાકાત સાથે પ્રામાણિકતાથી એના સંપર્કમાં રહેવું જોઈએ, એ મારી તમને બધાને વિનંતી છે. આવતી 10મી તારીખે તમે તમારા બૂથનો આ ડેટા અને પેજ કમિટી જે બાકી હોય તે પૂર્ણ કરવાની તમે બધાએ ખાતરી આપી છે, હું માની લઉં ખાતરી આપી છે, તો ચોક્કસપણે તમે આ કામ ઉદાહરણરૂપ કરજો કે હું બાકીના જિલ્લાઓને કહી શકું કે જો બરોડા શહેર અમે તમને હમણાં મોમેન્ટો આપ્યો ને એ મોમેન્ટોમાં 5-5 એપ એ બતાવી દીધી છે. એટલે મેં કીધું આ તો મારે ગાંધીનગરના ઘરે, સુરતના ઘરે, દિલ્હીના ઘરે, મારી ઓફિસમાં મૂકવું પડશે. જો ભાઈ પહેલાં આ કર પછી આવો, પહેલાં બધા તમને જ કોસવાના કે આ બરોડા મને શું હોય છે આપી દેવાનું. પણ મિત્રો, બરોડામાં આટલી મોટી લીડ સાથે તમે જીત્યા છો, બરોડા સતત ભારતીય જનતા પાર્ટીને ગળ રહ્યો છે, ભવિષ્યમાં પણ રહેશે, તમારા બધાના હાથમાં ભારતીય જનતા પાર્ટી સલામત છે એવો મને વિશ્વાસ છે. એના માટે તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય. પ્રીતિબેન અને પરેશબેનને નંબર વિનંતી કે સ્ટેજ ઉપર બુક લઈને આવે. પ્રમુખ સાહેબને પણ નંબર વિનંતી કે આપ પધારો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશમાં પેજ સમિતિના પ્રણેતા, યશસ્વી અધ્યક્ષ, પેજ કમિટીને ભારતીય જનતા પાર્ટી પેજ કમિટી દ્વારા સંગઠનને મજબૂત કરીને ગુજરાત પ્રદેશની વિધાનસભાની અંદર એક પણ જાહેર સભા કર્યા વગર 156 સીટ લાવનાર એવા આપણા યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર હૃદયપૂર્વક હાર્દિક આભાર માનીએ છીએ. સાથે સાથે આ પાઠશાળાને આયોજન કરનાર વડોદરા શહેરના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ સાનું પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપણા પ્રભારી દર્શનાબેન દેશમુખ, ગુજરાત સરકારના મુખ્ય દંડક માન્ય બાળુભાઈ, આપણા લોકલાડીના સાંસદ રંજનબેન, આપણા મેયર નિલેશભાઈ, પૂર્વ પ્રદેશના મહામંત્રી શ્રી ભાર્ગવભાઈ, આપણા ધારાસભ્યશ્રીઓ યોગેશભાઈ, મનીષાબેન, કેવરુભાઈ, ચૈતન્યભાઈ દેસાઈ, આપણા પૂર્વ ધારાસભ્ય અને સિનિયર ધારાસભ્ય હતા પૂર્વ એવા જીતુભાઈ સુકડિયાજી, સીમાબેન મોહિલેજી, રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષા જ્યોતિબેન પંડ્યા, અમારા સાથી મહામંત્રી શ્રી સુનિલભાઈ સોલંકી, જસવંતસિંહજી, પ્રદેશમાંથી જે આઈટી એસએમમાં પધારેલ પંકજભાઈ શુક્લાજી, શ્રી અજ્ઞેશભાઈ દવે, આપ સૌનું અને ભારતીય જનતા પાર્ટીના આ કાર્યશાળામાં વડોદરા શહેરના શીર્ષ નેતૃત્વ અહીં પધાર્યા છો, આપ સૌનું હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપણે
પ્રીતિ ભોજન સાથે લઈને જઈશું. પાછળ આ હોલની પાછળ આપણે પ્રીતિ ભોજન પણ રાખ્યું છે, પણ જે પ્રમાણે 10 તારીખ પાટીલ સાહેબે આપી છે એ કાર્યને પણ આપણે સૌ પરિપૂર્ણ કરીશું એવી આપણે પ્રદેશ પ્રમુખશ્રીને આપણે ભરોસો આપીએ છીએ. ફરીથી એકવાર આપ સૌનો હૃદયપૂર્વક આભાર.